चलो विद्यार्थी मित्रों नमस्कार। तो हवे आपणे आगळना जे लेक्चर हता तो आगळना लेक्चर में आपणे मोलारिटीनी वात करी। हवे त्यार पछी आजनो जे एकम छे चौथो आपणो जे एकम छे ई मोलालिटी, जो खाली एक शब्द अक्षरनो फेर छे, ओलू मोलारिटी हतुं अने आ मोलालिटी। मोलालिटी एटले स्मोल एम, ओलो जे मोलारिटी तो कैपिटल एम, मोलालिटी एटले स्मोल एम। अने घणी वखत आने मोल ल लखेलू आवशे दाखलाओनी अंदर, मोल ल अने ओलानी अंदर शुं हतुं मोलारिटी में मोल र अने आ शुं थयुं मोल ल। तो विद्यार्थी मित्रों हवे आनुं पण आपणे सूत्र तारवीए, एनी व्याख्या आपीए। तो एनी अंदर आपणे कहीए कि एक किलोग्राम द्रावकमां ओगाळेल द्रव्यनी मोल संख्याने शुं कहेवाय, मोलालिटी। तो पहेला आपणे व्याख्यानी वात करीए मोलालिटी। तो मोलालिटी छे तो मोलालिटीनी व्याख्या आपी होय के जे एक किलोग्राम द्रावक में, ओ जो अहीं शब्द शू तो द्रावण एटले आपणे अहीं शू शब्द वापर्यो, एक किलोग्राम द्रावक में ओगाळेल द्रव्यनी मोल संख्या। तो विद्यार्थी मित्रों अहीं आपणे लीटरनी वात करी हती, अहीं एक किलोग्राम द्रावक लीधुं छे। तो एक किलोग्राम द्रावक में ओगाळेल द्रव्य, एक किलोग्राम द्रावक में ओगाळेल द्रव्यनी मोल संख्या ने शुं कहेवाय, मोलालिटी। अने मोलालिटी ने कोना वडे दर्शावाय छे, स्मोल एम वडे दर्शावाय छे। तो विद्यार्थी मित्रों आपणे एनुं सूत्र तारवीए, तो सूत्रनी अंदर आपणे वात करीए मोलालिटी। तो मोलालिटी एटले शुं थाय, स्मोल एम इक्वल टू शुं थशे सूत्र, द्रव्यना मोल संख्या, द्रव्यना मोल संख्या छेदमां, तो छेदमां जो ओलानी अंदर द्रावणनुं कद लीटरमां लेता था, पण अहींया खास याद राखजो द्रावक, न्या द्रावण हतुं, द्रावकनुं दळ किलोग्राममां, द्रावकनुं दळ એની અંદર લેવાનું છે કિલોગ્રામમાં। હાલો તો આ આપણું સૂત્ર, હવે જો સૌ પ્રથમ આપણે પહેલાંનું એકમ તારવી લઈએ, તો દ્રવ્યનો જે જથ્થો છે એનો એકમ તો આપણે ખબર જ છે, મોલ છેદમાં દ્રાવકનું દળ, તો દળ શેમાં લેવાય, કિલોગ્રામમાં, એટલે કેજી, એટલે શું થાય મોલ પ્રતિ કિલોગ્રામ। પણ આપણે આમ લખવું હોય તો મોલ ઇન્ટુ કિલોગ્રામ इनवर्स, अथवा तो एनी जगह तमे स्मोल एम पण उपयोग करी सको। हालो आ एकमनी, पण मैं तमने जे मोलारिटीनुं सूत्र सरल रीते तारव्युं हतुं, एवी ज रीते आपणे मोलालिटीनुं सूत्र छे सरल रीते तारवुं होय, तो अहींया शुं छे विद्यार्थी मित्रों, द्रव्यनी मोल संख्या, मोल एटले आपणे खबर छे वजनना छेदमां आण्विक दळ, तो आपणे अहीं लखीए द्रव्यनुं वजन, तो द्रव्यनું वजन हमेशा શેમાં લેવાનું, ગ્રામમાં, છેદમાં, છેદમાં શું થશે આણ્વીય દળ, શું થશે આણ્વીય દળ, ગુણ્યા, તો ગુણ્યા આપણે શું કરવાનું છે દ્રાવકનું દળ શેમાં લેવાનું, કિલોગ્રામમાં। પણ જો ઘણી વખત દાખલાઓની અંદર અહીંયા કિલોગ્રામને બદલે ગ્રામમાં હોય દ્રાવકનું દળ, તો આપણે છે શું કરશું, તો આપણે છે એને ઉપર 1000 વડે ગુણી નાખીએ, એટલે શું થઈ જશે, સ્મોલ એમ ઇક્વલ ટુ દ્રાવ્યનું વજન ગ્રામમાં ગુણ્યા શું કરવાનું 1000 છેદમાં આણ્વીય દળ, છેદમાં આણ્વીય દળ, છેદમાં આણ્વીય દળ ગુણ્યા દ્રાવકનું, જો અહીં ભૂલ ન થઈ જાય, દ્રાવણ નહીં, દ્રાવકનું દળ શેની અંદર લેવાનું હવે ગ્રામમાં, અહીં ઉપર 1000 કર્યા ને એટલે ગ્રામમાં। તો વિદ્યાર્થી મિત્રો જેમ આપણે મોલારિટીનું સૂત્ર જેમ કર્યું એવી જ રીતે આપણે
मोलालिटी नु सूत्र छे ई तारु। बीजु एक खास जे ग्या वर्षे 2019 मा एमसीक्यू पूछाणो तो मैं हम ग्या लेक्चर नी अंदर बात करी मोलारिटी तापमान साथे बदलाय छे, पण अहींया तमे लखी सको मोलालिटी, मोलालिटी तापमान साथे, तापमान साथे बदलाती नथी। शा माटे बदलाती नथी, शा माटे? तो ये हवे आपने विद्यार्थी मित्रों तरत ज खबर पड़ी जावी जोईए कि आपणे द्रावक छे ई द्रावकनुं आपणे कद नथी लीधुं, तो द्रावकनुं आपणे वजन लीधुं छे। तो विद्यार्थी मित्रों तमने बधाने खबर छे कि भाई जो तापमान होय ने तापमान साथे कोण बदलाय, तो तापमान साथे छे ने कद वाला जे एकम होय ने ई बदलाय, पण तापमान साथे कोई दिवस दळ न बदलाय। तमने बधाने खबर छे कि 1 किलोग्राम तमे सोडियम हाइड्रोक्साइड लीधुं होय तो ई तापमान छे ई ऊंचुं होय के नीचुं होय પણ એનું દળ ન બદલાય, પણ એનું દ્રાવણ બનાવ્યું હોય તો એનું કદ બદલાય। તો આપને તરત જ ખબર પડી જવી જોઈએ કે મોલારિટી છે, તો મોલારિટી છે એ તાપમાન સાથે બદલાય કે ન બદલાય? ન બદલાય। શું કા? કારણ કે મોલારિટી છે એ કોના કે ભાઈ દળ ઉપર આધારિત છે। એક વસ્તુ તમને કહી દઉં, જે એકમ આપણે જે એકમ જોયા ને આપણે આ છે, જે એકમ છે એ કદ ઉપર આધારિત હોય, જેના ઉપર હોય કદ ઉપર આધારિત હોય, તો કદ ઉપર આધારિત હોય તે એકમ છે એ તાપમાન સાથે બદલાય, અને જે દળ ઉપર આધારિત હોય એ તાપમાન સાથે ન બદલાય। તો એવો એમસીક્યુ આપણે હું તમને લખાઈ દઉં અહીંયા કે ભાઈ જો કદ ઉપર આપણે ચાર એકમ ભણ્યા એમાં મોલારિટી છે, શું છે? મોલારિટી। તો મોલારિટી છે એ શું થશે? તો કે મોલારિટી છે એ કોના ઉપર આધાર રાખે છે? કદ ઉપર આધાર રાખે છે, એટલે મોલારિટી તાપમાન સાથે બદલાય। પણ આપણે વાત કરીએ દળ, તો મોલાલિટી, મોલાલિટી કોના ઉપર આધાર રાખશે? તો આપણે અહીંયા જો 1 કિલોગ્રામ કીધું, ગ્રામ કિલોગ્રામ કીધું એટલે દળ ઉપર, તો મોલાલિટી તાપમાન સાથે ન બદલાય। પછી એક એકમ ભણ્યા પર્સેન્ટેજ વેઇટ બાય વેઇટ એટલે દળ ટકાવારી, તો દળ ટકાવારી છે એ પણ તાપમાન સાથે ન બદલાય। પછી એવી જ રીતે એકમ ભીણા મોલ અંશ, તો મોલ અંશ છે એ પણ છે તાપમાન સાથે બદલાય નહીં। તો 2019ની અંદર નીટની અંદર આ એમસીક્યુ પૂછાણો હતો, નીચેનામાંથી કયો એકમ તાપમાન સાથે બદલાતો નથી? તો ચાર ઓપ્શન આપ્યા હતા ને, એમાંથી એક ઓપ્શન એવો હતો મોલાલિટી, તો આન્સર શું આવે? મોલાલિટી, મોલાલિટી છે એ તાપમાન સાથે બદલાતી નથી। સમજણ પડી ગઈ? તો આવી રીતે છે નીટની અંદર જો એમસીક્યુ આવો પૂછાય તો પણ આપણે છે બેઝિક ખબર હોવી જોઈએ। હવે આપણે આની અંદર હું તમને દ્રાવણ કેવી રીતે બનાવવું એ તમને હું સમજાવી દઉં કે ભાઈ ધારો કે એક મોલાલિટી એક કિલોગ્રામ, જો આમાં લીટર નહીં આવે, એક કિલોગ્રામ સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ બનાવવું છે। તો કેવી રીતે સોડિયમ હાઇડ્રોક્સાઇડનું દ્રાવણ બનાવવું? તો જો આ એમ વિચારવા જેવી વાત છે, એક કિલોગ્રામ દ્રાવકમાં કીધું છે, એક કિલોગ્રામ દ્રાવકમાં દ્રાવ્ય મોલની સંખ્યા, એટલે દ્રાવક એટલે શું થશે આપણે અહીંયા? તો કે ભાઈ દ્રાવક એટલે પાણી, તો પાણી તમારે હવે વજન કરી અને કેટલું લેવાનું છે? એક કિલોગ્રામ। તો હવે જો તમારે બીકર છે ને, એક બીકર લેવાનું, હવે આમાં કાંઈ પ્રોબ્લેમ નથી, એક કિલોગ્રામ છે એ તમે પાણીનું વજન કરી અને ઉમેરી દો એટલે આ એક કિલોગ્રામ પાણી થઈ ગયું। હવે એમાં એક મોલ તમારે શું કરવાનું? તો કે ભાઈ એક મોલ તમે સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરો તો આ દ્રાવણની સાંદ્રતા એક મોલાલિટી થાય। તો આપણે એક એવો સ્વાધ્યાયની અંદર પ્રશ્ન છે કે એક મોલાલિટી દ્રાવણ સ્મોલ એમ અને એક મોલારિટી દ્રાવણ, આ બેમાં તફાવત કે નહીં? તો હા, તફાવત છે। જો બે તફાવત આ હું તમને અત્યારે સમજાવી દઉં। આ તમને એક મોલાલિટી ખબર પડી ગઈ, એક કિલોગ્રામ પાણી લેવાનું એમાં એક મોલ સોડિયમ હાઇડ્રોક્સાઇડ ઉમેરવાનો, તો જે દ્રાવણ બન્યું એ શું બન્યું? એક મોલાલિટી બન્યું। પણ એક મોલારિટી બનાવવું હોય તો તમારે પહેલા બીકરમાં શું કરવાનું? એક મોલ સોડિયમ હાઇડ્રોક્સાઇડ લેવાનું, પછી એક લીટર પાણી નથી ઉમેરવાનું,
एक लीटर द्रावण नु कुल कद एक लीटर करवानु छे, तो द्रावण नु कुल कद छे एक लीटर करो तो आ द्रावण नी सांद्रता शुं थाय एक मोलारिटी। तो आ बे मां तफावत जो, आ एक मोलालिटी द्रावण बन्यु अने आ एक मोलारिटी। तो आ तफावत आपने खास खबर होवी जोईए। घणा बधा विद्यार्थी मित्रों एवुं नहीं समजता के भाई मोलारिटी मोलालिटी बे एकम छे सरखा छे, ओलामां किलोग्राम लेवानुं आमां लीटरमां लेवानुं, एवुं नथी हो। अहींया जुओ आनी अंदर एक किलोग्राम द्रावक लेवानुं अने एमां एक मोल सोडियम हाइड्रोक्साइड उमेरो तो एक मोलालिटी बने, पण अहींया एक मोल सोडियम हाइड्रोक्साइड लेवानुं अने एनुं कुल कद एक लीटर करवानुं, एटले द्रावणनुं कुल कद केटलुं थवुं जोईए, तो द्रावणनुं कुल कद एक लीटर थवुं जोईए। तो एनी अंदर आ बे एकममां तफावत छे, समजण पड़ी। चालो હવે આપણે એની અંદર જે આપણે કોયડો છે તો એ કોયડાની વાત કરીએ, તો કોયડો સમજી લઈએ, ત્યાર પછી આપણે છે એ ચેપ્ટર છે એ ચેપ્ટર આપણે પૂર્ણ થશે। તો કોયડો આપણો 1.8 કોયડો 1.8 તો કોયડો 1.8 છે એની વાત કરીએ, ત્રણ મોલારિટી એને સીએલ, ત્રણ મોલારિટી એને સીએલ દ્રાવણની ઘનતા, એને સીએલ દ્રાવણની ઘનતા, દ્રાવણની ઘનતા 1.25 ગ્રામ ઇન્ટુ એમએલ ઇન્વર્સ છે, તો દ્રાવણની મોલાલિટી ગણો તો દ્રાવણની મોલાલિટી ગણો। જો વિદ્યાર્થી મિત્રો, મેં હમણાં જ તમને કીધું કે જો મોલાલિટી મોલાલિટી બે સરખું હોય તો આવું કાંઈ દાખલો આવે શોધવાનો, તો દાખલો શોધવાનો આવે નહીં। તમને શું આપેલું છે, તો તમને શું આપેલું છે, ત્રણ મોલારિટી એનએસીએલનું દ્રાવણ આપેલું છે અને એની ઘનતા 1.25। ઘનતા એટલે બધાને ખબર છે, આપણે આગળ ભણી ગયા દળના છેદમાં કદ, 1.25 ગ્રામ ઇન્ટુ એમએલ ઇન્વર્સ છે તો દ્રાવણની મોલારિટી ગણવાની છે। હવે જો આ દાખલો આપણે તમને બેઝિક રીતે ટેક્સ્ટબુકમાંથી સમજશો તો સમજાશે નહીં। પહેલાં તો જો મેં તમને હમણાં જે શીખવાડ્યું મોલાલિટીનું સૂત્ર, તો મોલાલિટીનું સૂત્ર છે એ આપણે શોધવું, આપણે છે એ લખી નાખીએ મોલાલિટી। મોલાલિટી એટલે સ્મોલ એમ ઇક્વલ ટુ દ્રાવ્યનું વજન, દ્રાવ્યનું વજન શેની અંદર ગ્રામમાં, ગુણ્યા 1000 છેદમાં આણ્વીય દળ, છેદમાં આણ્વીય દળ ગુણ્યા દ્રાવકનું, જો શું છે સ્મોલ એમ એટલે શું આવશે દ્રાવકનું દળ શેની અંદર લેવાનું ગ્રામમાં। હાલ તો હવે એની અંદર આપણે આ જે સૂત્ર હતું તો એ સૂત્ર તો આપને આવડે જ છે, તો એની અંદર છે એ આપણે ટેક્સ્ટબુક પ્રમાણે દાખલો નથી ગણવો, આપણે આવી રીતે દાખલો ગણીએ એટલે તમને ખબર પડે। હવે દ્રાવ્યનું વજન છે એ પણ રકમમાં આપેલું નથી, આણ્વીય દળ તો આપણે એનએસીએલ છે એટલે એનો આણ્વીય દળ શોધી લઈએ તો એ તો આપણે મળી જશે, પછી આપણે એની અંદર પહેલાં આપણે આણ્વીય દળ શોધી લઈએ, હાલો એનએસીએલનો, તો એનએસીએલનો આણ્વીય દળ, તો એનએસીએલનો આણ્વીય દળ શોધવું હોય તો આપણે આવડે છે શું થશે એનએનો પરમાણીય દળ, એનએનું પરમાણીય દળ પ્લસ સીએલનું પરમાણીય દળ। તો સોડિયમનું આપને ખબર છે 23, સોડિયમનું કેટલું છે 23 અને સીએલનું 35.5, એટલે કેટલું થશે 23 પ્લસ 35.5 એટલે એનએસીએલ છે એનું આપણે આણ્વીય દળ છે એ આણ્વીય દળ શોધવું હોય તો આણ્વીય દળ એનએસીએલનું 5 × 3 = 8 એટલે 8.5 અને 3 × 2 = 5 એટલે 58.5 ગ્રામ પ્રતિ મોલ। હાલો મળી ગયું, હવે તમારી પાસે દ્રાવણ કેટલું લીધું છે એ અહીંયા નથી આપ્યું, એટલે આપણે દ્રાવણ છે એ ધારી લઈએ ત્રણ મોલારિટી એનએસીએલ કીધું છે,
तो त्रण मोलारिटी एनएसीएल होय तो आपने बधाने खबर छे के भाई एक लीटर द्रावण होय तमारी पासे, एक लीटर द्रावण, तो एक लीटर द्रावण, एक लीटर द्रावण छे पण द्रावणनी सांद्रता केटली छे तो के भाई त्रण मोलारिटी। तो सीधू ज छे के आनी अंदर तमे केटला ग्राम छे एनएसीएल उमेरेलो होय तो आपणे आगळ मोलारिटी भणी गया के भाई त्रण मोल शू कर्यु होय तमे, तो त्रण मोल छे ई तमे शू कर्यु होय एनी अंदर द्राव्य करेलो होय। तो त्रण मोल एटले केटला ग्राम तो ई आपणे शोधवू छे, तो आपणे सूत्र आवडे छे मोल इक्वल टू वजनना छेदमां आणवीय दळ, वजनना छेदमां आणवीय दळ। एक मोल एटले एना आणवीय दळ जेटलो पदार्थ थाय, केटला मोल छे तो के भाई त्रण मोल, वजन x आपणे शोधवानो छे, आणवीय दळ छे केटलुं थाय तो आणवीय दळ छे एनुं आपणे शोधवुं छे 58.5। तो 58.5 એટલે x इक्वल टू શું થશે, તો x इक्वल टू 58.5 ગુણ્યા શું થશે, તો 58.5 ગુણ્યા છે 3, તો એ તમે ગુણાકાર કરો 58.5 ગુણ્યા 3 એટલે તમને છે એ મળશે 58.5 ગુણ્યા 3 એટલે 175.5 ગ્રામ। કેટલા? 175.5 ગ્રામ। કોનું વજન મળી ગયું તમને? દ્રાવ્યનું વજન મળી ગયું 175.5 ગ્રામ। હાલો દ્રાવ્યનું વજન મળી ગયું, હવે આપણે દ્રાવણનું વજન શોધવું છે। શેનું વજન શોધવું છે? દ્રાવણનું, કારણ કે દ્રાવણનું તો આપણે દળ શોધશું પછી જ આપણે દ્રાવકનું મળશે। તો આપણે જો ઘનતા આપી છે, તમને એમ થાય ઘનતા સુકાઈ આપી છે, પણ ઘનતા સુકાઈ આપી છે આપણે દ્રાવણનું દળ શોધવા માટે, એટલે હવે સૂત્ર તમને તરત જ ખબર છે શું થશે, ઘનતા ઇક્વલ ટુ દળના છેદમાં કદ। તો ઘનતા કેટલી આપી છે? 1.25। જો એના એકમ જોતા જવાના, કદ છે દળ ગ્રામમાં લેવાનું, કદ એમએલમાં લેવાનું, તો 1.25 ઘનતા દળ, તો દળ તો આપણે શોધવું છે, છેદમાં કદ, કેટલું દ્રાવણ લીધું હતું તમે અહીંયા ધાર્યું છે, તો કે 1 લિટર દ્રાવણ ધાર્યું છે, તો 1 લિટર છે પણ અહીંયા એમએલમાં લેવાનું છે એટલે શું થશે 1000 ml। તો દળ ઇક્વલ ટુ શું થાય 1000 × 1.25, એટલે 1000 × 1.25 એટલે શું થઈ જશે દ્રાવણનું દળ। ઓ આ છે કોનું છે? દ્રાવણનું દળ। તો દ્રાવણનું દળ 1000 × 1.25 એટલે 1250। હાલો 1250 ગ્રામ મળ્યું। હવે જો દ્રાવણનું વજન મળી ગયું 1250 ગ્રામ, દ્રાવકનું મળી ગયું, તો તમને બધાને ખબર છે શું હોય સૂત્ર, દ્રાવણનું વજન ઇક્વલ ટુ શું થાય, દ્રાવકનું વજન, દ્રાવકનું વજન પ્લસ દ્રાવ્યનું વજન। તો હવે આપણે દ્રાવકનું શોધવું હોય તો મળી જાય કે ન મળી જાય? હાલો તો દ્રાવકનું વજન ઇક્વલ ટુ શું થશે, દ્રાવકનું વજન ઇક્વલ ટુ દ્રાવણનું વજન માઇનસ દ્રાવ્યનું વજન। તો દ્રાવણનું વજન કેટલું છે 1250 ગ્રામ માઇનસ દ્રાવ્યનું વજન કેટલું છે 175.5, તો 175.5 ગ્રામ। હાલો તો 1250 માઇનસ 175.5 એટલે શું થશે 1074.5, 1074.5 ગ્રામ મળી ગયું। હવે જો બધી વસ્તુ મળી ગઈ તમને, દ્રાવ્યનું વજન મળી ગયું, દ્રાવકનું વજન મળી ગયું અને આણ્વીય દળ મળી ગયો, તો હવે આની અંદર કિંમત મૂકી દો તો મોલારિટી મળી જાય કે ન મળી જાય? તો હાલો આપણે એ સૂત્ર લખી અને એની અંદર કિંમત મૂકી દઈએ, તો એની અંદર આપણે સ્મોલ m ઇક્વલ ટુ સૂત્ર શું છે, દ્રાવ્યનું વજન ગ્રામમાં ગુણ્યા 1000 છેદમાં આણ્વીય દળ છેદમાં આણ્વીય દળ ગુણ્યા દ્રાવકનું વજન, દ્રાવકનું વજન શેની અંદર લેવાનું ગ્રામમાં। હાલો તો સ્મોલ m ઇક્વલ ટુ દ્રાવ્યનું વજન, તો દ્રાવ્યનું વજન આપણે જોઈ લઈએ આગળ। હાલો દ્રાવ્યનું વજન કેટલું હતું 175.5 ગ્રામ, તો 175.5 ગુણ્યા 1000 છેદમાં આણ્વીય દળ, તો આણ્વીય દળ એ આપણે શોધ્યું કેટલું છે 58.5 ગ્રામ, તો 58.5 ગુણ્યા દ્રાવકનું વજન, તો દ્રાવકનું વજન આપણે જોઈ લઈએ, તો દ્રાવકનું વજન અહીંયા આપણે કેટલું મળ્યું 1074.5,
तो 1074.5। हालो हवे विद्यार्थी मित्रों आनु कैलक्युलेशन करशो तो कैलक्युलेशन करता तमने शुं मळशे, तो कैलक्युलेशन करता मळशे तमने 2.69 मोलालिटी, अथवा एकम शुं लखा अहींया मोल इनटू किलोग्राम इनवर्स। आ आपणो आंसर, समजण पड़ी गई। चालो तो विद्यार्थी मित्रों आ दाखलो टेक्सबुक माथी समझशो तो नहीं समझाय, पण आवी रीते सरल रीते जो दाखलो छे ई दाखलो आवी रीते तमे समझी सकशो। हवे आपणे लगभग आ चेप्टर आपणुं अहींया पूर्ण थयुं, तो एनी अंदर आ चेप्टर छे ई पूर्ण थयुं, तो एनी अंदर स्वाध्यायनी अंदर मोटा भागना दाखलाओ छे मैं तमने होमवर्क में आपेला छे। घणा बधा विद्यार्थीओए दाखलाओ छे ई दाखलाओनुं सोल्यूशन करीने मने मोकलेलुं छे, तो हवे जे बधाय दाखलाओ छे आ ज्यारे लेक्चर पूरो थशे त्यारे हूँ तमने आखू जे स्वाध्याय छे पेला तमारी जाते छे ई जे स्वाध्यायनी अंदर जे प्रश्न बाकी रहता होय ई प्रश्न जाते सोल्यूशन करजो, अने जे न थाय ई बधाय तमने हूँ छे एक पीडीएफ फाइलनी अंदर बधा जे स्वाध्यायना प्रश्न छे ई पीडीएफ फाइलनी अंदर हूँ तमने ग्रुपनी अंदर मोकली देश। एटले तमारे छे न आवड़े तो ई जोई लेवानुं, अथवा तो कंई न समझाय तो छे ई तमारे मने जाण करवानी, एटले आपणे ई छे एनुं सोल्यूशन आपणे मोकलशुं। लगभग तो मोटा भागना दाखलाओ छे ई तमे જોશો એટલે તમને આવડી જાય એમ જ છે, એની અંદર કાંઈ એવા બધાય અઘરા કોઈ દાખલાઓ નથી કે તમને ન આવડે। હાલો તો અહીંયા આપણું આ જે ચેપ્ટર છે ઈ ચેપ્ટર પહેલું ચેપ્ટર છે ઈ પૂર્ણ થાય છે। હવે આવતા લેક્ચરમાંથી છે ઈ નવું ચેપ્ટર છે, ઈ નવું ચેપ્ટર આપણે ચાલુ છે ઈ ચાલુ કરશું।